આજે અલોંગ વિથ ધ ટેક્સ્ટ બુક મને જોઈએ છે કે તમે એક નોટબુક બી રાખો જે તમે અગર બનાવી હોય તો આજે ખબર પડશે. વેલ મને તો કેતે ખબર પડશે, હું તને જોવા આવું છું. બટ યા અગર બનાવી હોય તો સારું. Also, so was machen wir heute? આજે હવે શું કરવાનું છે આપણે? અહીંયા આગળ Seite Nummer 18 દેખાય છે? ખબર નહીં. ઓકે. Wer, woher, Dialoge, trainieren. Okay. Sammeln, ergänzen Sie den Kasten. અને આ જે બોક્સ છે એને ફૂલ કરવાનું છે આપણે. તો પણ આમાં શું બધું લખેલું છે? લેટ્સ ઝૂમ ઇન. બેટર બેગ્રુસુંગ. તો હવે તમારી નોટબુક અહીંયા કામ લાગશે. તો આ બધું છે ને તમારે લખવાનું છે. તો આજની ડેટ શું છે? બે સાઈડ લખવાનું કે 1/4/2020. Hey, April Fool. Okay, so ઓકે, હવે મને પેજીસ વેસ્ટ કરવા ન ગમે એટલે મેં થોડું આમ કરી નાખ્યું છે. હવે આપણી આ પાસે આવી ગયું બેગ્રુસુંગ એટલે ગ્રીટિંગ્સ, ફોરસ્ટેલુંગ એટલે કે ઇન્ટ્રોડક્શન, નામ, વોહેર, ગેત્રેન્ક. તો આ બધી ઇન્ફોર્મેશન આપણે ક્યાંથી ગોતવાની છે? અહીંયાથી. સો હવે હું આ બધું ફટાફટ અહીંયા કરી લઉં છું અને દેન વી વિલ સી. તો આ બધી મારી ઇન્ફોર્મેશન મેં ભેગી કરી છે. Also, Begrüßung, Entschuldigung, Grüß dich, Hallo, Tag, Guten Tag. Vorstellung. Ich heiße, ich komme aus, das sind, sie ist, ich komme. Name, Samira Sundaram, Katja Baroska, Bilal, Alida, Julian, Marina, Liu May, Frau Schiller. Woher? Indien, Russland, Morocco, USA, Argentinien. Getränke? Orangensaft, Kaffee, Eistee. Also, genug für heute. Morgen treffen wir mit was anderes. Danke!